વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું ખાંડવી. આ લીલવા સ્ટફ સ્પેશિયલ રેસીપી છે, એટલે કે લીલી તુવેરના દાણાનો ઉપયોગ કરીને ખાંડવી બનાવીશું. આ ખાંડવી ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. તો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે 3 કપ છાશ, 1 કપ બેસન. આપણે જે કપથી બેસન લીધેલો હોય એ જ કપથી 3 કપ છાશ લેવાની છે. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી તલ, ચપટી રાઈ, 1 ચમચી લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, 1 કપ લીલી તુવેરને બાફીને તેને ક્રશ કરી લીધેલી છે, 2 ચમચી કોથમીર, 1/3 કપ કોપરાનું છીણ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર અને વઘાર માટે તેલ જોશે. આ 1 જ કપથી મેં બેસન લીધેલો છે અને તેનાથી 3 કપ છાશ લીધેલી છે અને આ જ કપથી મેં તુવેરના દાણા પણ 1 કપ લીધેલા છે. પહેલા આપણે ખાંડવી માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એક કડાઈ લઈ તેમાં આપણે 2 ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે તેમાં આપણે તલ પણ એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ, તેમાં બાફેલા તુવેર દાણા ક્રશ કરેલા છે તે એડ કરી દઈએ. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. પછી સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, બધું બરાબર મિક્સ કરી લઈએ. ગરમ મસાલો, ખાંડ, લીંબુનો રસ, થોડી કોથમીર, બધું જ નાખી બરાબર મિક્સ કરી લઈએ. હવે આ સ્ટફિંગની અંદર આપણે કોપરાનું છીણ પણ એડ કરી દઈએ. હવે ખાંડવી માટેનું સ્ટફિંગ રેડી છે, તેને આપણે નીચે ઉતારી લઈએ. હવે આપણે ખાંડવી બનાવવા માટેનું બેટર તૈયાર કરી લઈએ. હવે બીજી કડાઈ લઈ તેમાં છાશ અને બેસન બંને મિક્સ કરી અને તેને બ્લેન્ડરથી બરાબર મિક્સ કરી લીધેલું છે. હવે તેમાં ચપટી હળદર એડ કરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ મિશ્રણને આપણે સતત આ રીતે હલાવતા જ રહેવું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. ખાંડવીની રેસીપી મારી ચેનલ પર આપેલી જ છે. આજે હું સ્ટફ ખાંડવી બનાવી રહી છું. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. ખાંડવીને વધારે તીખી કરવી હોય તો આની અંદર પણ આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી શકાય છે. આ રીતે સતત હલાવતા જ રહેવું. ખાંડવીનું બેટર ઘટ થવા લાગ્યું છે. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેને આપણે એક પ્લેટ ઉપર આ રીતે ઠંડુ થવા માટે મૂકી દઈએ. ઠંડુ થઈ ગયું છે અને આ રીતે રોલ બને એવું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે. તો આ બધું તૈયાર છે તો ગેસ બંધ કરી દઈએ. મિશ્રણને આપણે પ્લેટફોર્મ ઉપર જ પાથરી દઈએ. તેને અહીંયા જ આપણે ફેલાવી દઈશું. તેલ લગાવવાની જરૂર નથી. આ રીતે જેટલી પતલી થાય એ રીતે આપણે પતલી કરી લેવાની. હવે આપણે ખાંડવી માટેનું બેટર પથરાઈને તૈયાર થઈ ગયું છે. હવે તેના ઉપર આપણે સ્ટફિંગ પાથરી દઈશું. આ રીતે થોડું પ્રેસ કરતું જવું. સ્ટફિંગ આપણે થોડું સ્પાઇસી કરવાનું એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. સ્ટફિંગ પણ આપણું સરસ પથરાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને કટ કરી લઈએ. જે સાઈઝની આપણને ખાંડવી ગમે એ રીતે આપણે તેને કટ આપી દઈએ. સ્ટફિંગ છે એટલે આપણે થોડું ધ્યાન રાખીને કટ કરવું. ફરી તેને એકવાર આ રીતે બેસાડી દેવો મસાલો. એક કટ વચ્ચે પણ કરી દઈએ. હવે આપણે ખાંડવીના રોલ બનાવીને તૈયાર કરીએ. જે સાઈઝની ગમે એ સાઈઝના આપણે કટ કરી શકાય છે. આ રીતે આપણે બધી જ ખાંડવી તૈયાર કરીએ. આ રીતે બરાબર પ્રેસ કરતી જવી. આપણે સ્ટફિંગવાળી ખાંડવી બનાવી છે એટલે તે થોડી જાડી જ બનશે, કારણ કે અંદર સ્ટફિંગ આવે છે એટલા માટે.
હવે આપણી સ્ટફ ખાંડવી બધી બનીને તૈયાર છે. હવે આપણે તેના ઉપર વઘાર કરીશું. તેના માટે એક વઘારિયું લઈ અને તેમાં આપણે 2 ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ એડ કરી દઈએ. તલ, લીમડાના પાન. વઘારને આપણે ખાંડવી ઉપર એડ કરીશું. તેના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ. કોપરાનું છીણ, થોડી કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. તો તૈયાર છે લીલવા સ્ટફ ખાંડવી. આ ખાંડવી ટેસ્ટમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.